નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અનુરાગ તિવારી, તમારો જીએ અને જીએસ એજ્યુકેટર, તમારા માટે સંપૂર્ણ આજે જે એક્ઝામ તમારી પતી છે બિન સચિવાલય ક્લાર્કનું, એનું આખું પેપરનું સોલ્યુશન લઈને આવી રહ્યો છું. તો આપણે શરૂઆત કરીએ. મારી જોડે જે આજે પેપર છે એ સી ગ્રુપનું પેપર છે અને આપણે સંપૂર્ણપણે એનું સમાધાન કરીશું. તો પહેલો ક્વેશ્ચન જે તમારી સામે આવ્યો છે, એ બી સી ડી પ્રશ્ન આકૃતિઓ આપેલ છે જે કોઈ ખાસ ગુણધર્મથી ક્રમિક બદલાય છે. બાજુમાં આપેલ 1, 2, 3, 4 જવાબ આકૃતિઓમાંથી કઈ આકૃતિઓ તે ગુણધર્મ જાળવી રાખે છે તે જણાવો. તો મિત્રો, આમાં તમારું આવશે ઓપ્શન ડી, એટલે તમારી ચોથી આકૃતિ જે છે એ ગુણધર્મ જાળવી રાખે છે. તો વિદ્યાર્થી મિત્રો, આનો જે આન્સર છે એ ડી ઓપ્શન છે, ચોથો. બીજો પ્રશ્ન જોઈએ. આમાં કહે છે કે નીચેમાંથી કયા પ્રાણીનું હૃદય 13 ખંડોનું બનેલું હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, આમાંથી આપણે જોઈએ વંદો, એટલે કોક્રોચ જે હોય છે એનો જે હૃદય હોય છે એ 13 ખંડોનો બનેલો હોય છે. તો કોનો મિત્રો? વંદો. ચાલો નેક્સ્ટ આપણે જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન આમાં આવી રહેલું છે, જે ત્રીજો ક્વેશ્ચન છે, એમાં ભારતમાં સુપર કમ્પ્યુટરના પિતા તરીકે કોણ જાણીતું છે? તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ હોય કે ભારતમાં તમે કમ્પ્યુટરના પિતા તરીકે આપણે વિજય ભાટકર સાહેબને જાણીએ છીએ. તો આનું કયું મિત્ર છે? વિજય ભાટકર. નેક્સ્ટ ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો આપણો છે, જે આવી રહ્યો છે ચોથો ક્વેશ્ચન, એમએસ વર્ડમાં ચેન્જ કેસના આઇકન ઉપર કયું લખાણ જોવા મળે છે? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે કમ્પ્યુટર ખોલીએ છીએ તો ઉપરની સાઈડમાં જોજો તમે, એ એ એ એ નાનું ઉપર ચાર તરીકાના આમાં મળે છે. તો જે તમારું હોય છે આનું ઓપ્શન છે એ એ, તમને જોવા મળશે એ એનું ઉપર મૂકેલું હોય છે, જે સાચો આન્સર છે. નેક્સ્ટ પ્રશ્ન આપણે ઉપર આવીએ. નેક્સ્ટ પ્રશ્ન પાંચમો છે, જે કહે છે કે નીચેમાંથી કયો વિકલ્પ રેમનો પ્રકાર છે? રેમનો પ્રકાર, તો આપણે અહીંયા વિદ્યાર્થી મિત્રો જુઓ, ડી ઓપ્શનમાં તમારે આપેલું છે એસ રેમ અને ડી રેમ. તો આનો સાચો જવાબ છે એસ રેમ અને ડી રેમ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો, કે એમએસ એક્સેલમાં કોઈ સેલમાં રહેલા અક્ષરોની સંખ્યા ગણવા માટે કેટલા વિધેયનો ઉપયોગ કરવામાં આવે છે? તો આનો સાચો આન્સર છે લેન્થ. આપણે એલ બી ઓપ્શન છે લેન્થ. શું આવશે મિત્રો? લેન્થ. નેક્સ્ટ આમાં જોઈએ આપણે. નેક્સ્ટ ક્વેશ્ચન પણ કમ્પ્યુટરથી જ આમાં પૂછાયું છે. કમ્પ્યુટરના મેમોરી એકમને દર્શાવતો સાચો ઉતરતો ક્રમ પૂછ્યો છે વિદ્યાર્થી મિત્રો. આપણે ઉતરતો ક્રમ કયો હોય? ટીબી, જીબી, એમબી અને કેબી, એટલે સાચો આનો ઓપ્શન છે સી. નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો આપણે પ્રશ્ન જોઈએ. નેક્સ્ટ પ્રશ્ન સ્ક્રીન ઉપર આવ્યું છે. કેન્દ્ર સરકારની અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ કલ્યાણ સમિતિના ચેરમેનનું નામ જણાવો. તો આમાં વિદ્યાર્થી મિત્રો ચેર ઓપ્શન આવશે તમારું બી. બી એટલે કિરીટ સોલંકી. કયું છે વિદ્યાર્થી મિત્રો? બી એટલે કિરીટ સોલંકી, બરોબર. હવે નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જે બંધારણમાંથી લેવાયું છે, આ પ્રિસ્તા નાબૂદ કરવામાં આવે છે. આ પ્રિસ્તા એટલે તમારા દિમાગમાં સીધું આર્ટિકલ કયું આવવું જોઈએ? 17. આર્ટિકલ નંબર 17 આનો સાચો જવાબ છે. આર્ટિકલ 17 એટલે એ ઓપ્શન. ઓકે મિત્રો, આપણે નેક્સ્ટમાં જોઈએ. નેક્સ્ટ તમારે આવે છે પ્રશ્ન, ભારતના કયા રાજ્યો વિધાન પરિષદ ધરાવે છે? તો વિદ્યાર્થીઓ મિત્રો, ઓપ્શન ડીમાં આપેલું છે ઉત્તરપ્રદેશ, તેલંગાણા, બિહાર, આંધ્રપ્રદેશ, કર્ણાટક અને મહારાષ્ટ્ર જે વિધાન પરિષદ ધરાવે છે. વિદ્યાર્થીઓ મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન તમારામાં આવ્યું છે કે ગુજરાતમાં સૌપ્રથમ નાગરિક અધિકાર નિયમ આરટીઆઈ એક્ટ ક્યારથી અમલમાં આવ્યો? આરટીઆઈ એક્ટ અમલમાં આવ્યો હતો 2005, પણ ગુજરાતમાં ક્યારથી લાગુ કરાયો? તો વિદ્યાર્થી મિત્રો, આને ગુજરાતમાં લાગુ કરાયો
2010 માંથી ક્યારે લાગુ કરાયો 2010 માં નેક્સ્ટ આપણે ક્વેશ્ચન જોઈએ કે ભારત એક નિયંત્રક મહાલેખા પરીક્ષક એટલે સીએજી આ જોગવાઈ ભારતીય સંવિધાનના કયા આર્ટિકલ માં છે તો વિદ્યાર્થી મિત્રો આનો આર્ટિકલ આવશે આર્ટિકલ 148 એટલે એ ઓપ્શન આનો સાચો છે ઓકે નેક્સ્ટ માં જોઈએ કે નીચે દર્શાવેલા જોડકા યોગ્ય રીતે જોડો જો વિદ્યાર્થી મિત્રો આમાં જોડકા પૂછાયેલા છે આ જોડકામાં તમે એક જોજો કે સી નો જે છે એ આવશે જૂનાગઢ આનંદ આશ્રમ બિલખા સુન જૂનાગઢ તો સી ટુ હવે મિત્રો જુઓ કે સી ટુ ક્યાં ક્યાં આપેલું છે તો એક જ માં આપેલું છે સી ટુ ઓપ્શન બી એટલે બધા તમારા જવાબ સાચા થઈ જશે તો કયો ઓપ્શન આવશે ઓપ્શન બી આપણે નેક્સ્ટ પ્રશ્ન ઉપર જઈએ નેક્સ્ટ પ્રશ્ન આપેલું છે વિદ્યાર્થીઓ મિત્રો સી ગ્રુપનો આ 14મો ક્વેશ્ચન છે ગુજરાતની સાંસ્કૃતિક વિરાસતના ધરોહર સમાન પ્રસિદ્ધ ગુજરાતી કવિ લેખક દુલાભાયા કાગનો જન્મ સ્થાન જણાવો તો ભાઈ આ જે પ્રશ્ન છે કવિ લેખક દુલાભાયા કાગ મજાદર ગાંવ કયો ગાંવ મિત્રો મજાદર ગાંવ જે સૌરાષ્ટ્રમાં આવેલું છે અને આને કાગ ધામ પણ કહેવાય છે શું કહેવાય છે કાગ ધામ પણ કહેવાય છે નેક્સ્ટ ક્વેશ્ચન 15મો ક્વેશ્ચન છે જ્યારે બ્રિટિશ શાસનના મુંબઈ ઇલાકામાં ગુજરાતના 18 જિલ્લાઓમાં જે હતા એમાંથી નામ જણાવવાનું છે તો આનો સાચો એન્સર જે છે સાહેબ અમદાવાદ ભરૂચ ખેડા પંચમહાલ અને સુરત આ 5 ગુજરાતના હતા આ જિલ્લાઓ હતા હવે આપણે નેક્સ્ટ આગળ ક્વેશ્ચન ઉપર બંધીએ 16માં ક્વેશ્ચન છે સિદ્ધપુર સ્થિત બિંદુ સરોવરમાં સ્નાન કરીને આ મહાનુભાવે માતાનો શ્રાદ્ધ કર્યો હતો તો વિદ્યાર્થી મિત્રો માતાનો શ્રાદ્ધ ભગવાન પરશુરામે કર્યો હતો કયા શું ઓપ્શન આવશે એ ભગવાન પરશુરામે માતાનો શ્રાદ્ધ સરસ્વતી નદીના કિનારે કર્યો હતો તો આનો ઓપ્શન શું થશે એ ભગવાન પરશુરામ નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચન જે પૂછવામાં આવ્યું છે 1909માં અમદાવાદ માં માળી રહેલા લોર્ડ અને લેડી મિન્ટોના શહેરવાસી ઉપર બોમ્બ ઝેકવામાં આવ્યો તો આ બનાવના અગ્રસર કોણ હતા તો આ બનાવના અગ્રસર હતા સાહેબ આપણા મોહનલાલ પંડ્યા શું નામ હતું મોહનલાલ પંડ્યા તો ઓપ્શન બી આમાં સાચો છે નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ જે તમારો ક્વેશ્ચન છે એ 18મો ક્વેશ્ચન છે તાજેતરમાં ભારતની કઈ યોજના અંતર્ગત સોમનાથમાં ડેવલપમેન્ટ માટે કેન્દ્ર સરકાર દ્વારા નાણાકીય સહાય આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે તો સોમનાથ ડેવલપમેન્ટ માટે કેન્દ્ર સરકારે પ્રસાદ યોજના કઈ યોજના વિદ્યાર્થીઓ મિત્રો પ્રસાદ યોજના ઓપ્શન એ આમાં સાચું છે નેક્સ્ટ આપણે જોઈએ આપેલી શ્રેણીમાં 320 એ કેટલામું પદ હશે તે જણાવો આના અગાઉ પણ અમે આને સોલ્વ કરાયો છો અમારી પહેલાની જે યુટ્યુબ વિડીયો છે એને તમે જુઓ એમાં આખું તમારે મેથનું સોલ્યુશન આપેલું છે તો વિદ્યાર્થી મિત્રો આનો જે સાચો જવાબ છે તમારો આવશે 106 ઓપ્શન સી આમાં સાચો છે નેક્સ્ટ સ્લાઇડમાં જોઈએ ક્વેશ્ચન નંબર 20માં જણાવે છે એક વાતાવરણ દબાણ ઇઝક્વલ ટુ ખાલી જગ્યા પાસ્કલ આશરે કેટલું થશે તો આનો જવાબ જે વિદ્યાર્થી મિત્રો છે 1.01 × 10⁵ ઓપ્શન સી આનો સાચો જવાબ છે નેક્સ્ટ જોઈએ ભારતના રાષ્ટ્રપતિ વધશે તાજેતરમાં ગુજરાતના ખેલાડી હરમિત દેસાઈને કયા એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે તો વિદ્યાર્થી મિત્રો આમને અર્જુન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યો છે ઓપ્શન ડી આનો સાચો જવાબ છે નેક્સ્ટ ક્વેશ્ચન મેથનો છે જેમ મેં તમને કીધું કે અમારા સાહેબે આને બહુ સારી રીતે સમજાવ્યું છે તો એ વિડીયો તમે જુઓ તમને સમજમ પડશે આનો સાચો જવાબ છે ઓપ્શન બી 2520 નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ રૂઢિ પ્રયોગનો સાચો અર્થ શોધો
ઓસણ ના રહેવું એટલે તમારો ઓપ્શન એ યાદ ના રહેવું શું વિદ્યાર્થી મિત્રો શું આવશે યાદ ના રહેવું ઓકે દોસ્તો નેક્સ્ટ આપણે પ્રશ્ન જોઈએ નીચેના તળપદા શબ્દનું શિષ્ટ રૂપ વિકલ્પમાંથી શોધો હરવર હરવર એટલે શું થાય હર હંમેશ ઓપ્શન ડી આમાં તમારો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચન છે સંધિ છોડોમાં સાચો ઓપ્શન આમાં આવશે નિસ્ધન નય નિસ્નિર્ણય એટલે ઓપ્શન બી આમાં સાચો જવાબ છે નેક્સ્ટ આપણે જોઈએ નેક્સ્ટ આમાં ક્વેશ્ચન છે કે નીચેમાં કયું ઉદાહરણ શિખરણી છંદનું નથી તો શિખરણી છંદનું મારા વિદ્યાર્થી મિત્રો ઓપ્શન એ અંટક મરજીવ્યા ડંગ ભરત ઉત્સાહના આ શિખરણી છંદનો નથી આમાં હવે નેક્સ્ટ ક્વેશ્ચનમાં આપણે જોઈએ કે સાચી જોડણી શું પૂછાયું છે સાચી જોડણી શોધો તો આમાં વિદ્યાર્થી મિત્રો સાચી જોડણી જે છે ઓપ્શન સી વિક્ષિપ્ત જે છે એ તમારી સાચી જોડણી છે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું વિદ્યાર્થી મિત્રો તો આ ક્વેશ્ચનમાં પૂછાયું છે કે પછાત વર્ગ માટે પ્રથમ આયોગ કોની અધ્યક્ષતામાં રચવામાં આવ્યું હતું તો આનો સાચો જવાબ છે કાકા સાહેબ કાલેલકર કોણ સાહેબ કાકા સાહેબ કાલેલકર આનો સાચો જવાબ છે નેક્સ્ટમાં જોઈએ વિદ્યાર્થી મિત્રો અમુક સંજોગોમાં બંને ગ્રહ લોકસભા અને રાજ્યસભાની સંયુક્ત બેઠક બોલાવવાની જરૂરત ઊભી થાય તો આ અંગે કઈ બાબત સત્ય નથી પ્રશ્ન પૂછાયું છે સત્ય નથી તો આમાં ઓપ્શન સી આવશે રાષ્ટ્રપતિ બંધારણના સુધારા બાબતનું વિધેયક પરત મોકલે ત્યારે બંને ગૃહોની બેઠક બોલાવવામાં આવે અને એમાં ચર્ચાને વિચારણા થાય હવે નેક્સ્ટ સ્લાઇડમાં જોઈશું કારખાના વગેરેમાં બાળકોને નોકરીને રાખવા પ્રતિબંધ અંગેની જોગવાઈ ભારતીય સંવિધાનના કયા આર્ટિકલમાં છે તો આનો સાચો જવાબ છે આર્ટિકલ 24માં લખેલું છે કે તમે કારખાનામાં છોકરાઓને નોકરી કરાવી શકશો નહીં નેક્સ્ટ જે તમારો પ્રશ્ન આ પૂછવામાં આવ્યો છે કે ભારતમાં સૌ પ્રથમ વખત સર્વોચ્ચ ન્યાયાલયની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી તો આનો સાચો જવાબ છે ઓપ્શન સી 28 જનવરી 1950ના દિવસે સૌ પ્રથમ વખત સર્વોચ્ચ ન્યાયાલયની શરૂઆત કરવામાં આવી હતી હવે નેક્સ્ટ ક્વેશ્ચન જે તમારો આવી રહ્યો છે ક્વેશ્ચન નંબર 32 ભારતના વર્તમાન સોલિસિટર જનરલનું નામ જણાવો ભારતના વર્તમાન સોલિસિટર જનરલ છે તમારા શ્રી તુષાર મહેતા સાહેબ શું નામ છે તુષાર મહેતા સાહેબ તો ઓપ્શન બી આનો સાચો છે નેક્સ્ટ ક્વેશ્ચન છે 33 ફિલ ઇન ધ બ્લેન્ક દેર ઇઝ નો હિન્દુ ફિલ ઇન ધ બ્લેન્ક્સ નોઝ ધ સ્ટોરી ઓફ રામાયણ તો વિદ્યાર્થીઓ મિત્રો આમાં કયો આવશે હુ નોઝ ધી સ્ટોરી ઓફ રામાયણ હુ નોઝ ધી સ્ટોરી ઓફ રામાયણ ઓપ્શન એ આનો સાચો જવાબ છે વિદ્યાર્થીઓ મિત્રો નેક્સ્ટ જોઈએ આપણે નેક્સ્ટ ફિલ ઇન ધી બ્લેન્ક્સ પૂછાય છે ગો બેક ફિલ ઇન ધ બ્લેન્ક યુ કેમ તો આમાં શું ઓપ્શન આવશે આમાં ઓપ્શન તમારો આવશે સી વેન્સ યુ કેમ વેન્સ યુ કેમ વિદ્યાર્થી મિત્રો જે નેક્સ્ટ ક્વેશ્ચન આવે છે ફિલ ઇન ધ બ્લેન્ક્સ રામા એન્ડ નોટ યુ આમાં તમારો જવાબ આવશે બી ઓપ્શન હેઝ વોન ધી પ્રાઇઝ નેક્સ્ટ તમારો ફિલ ઇન ધી બ્લેન્ક ક્વેશ્ચન નંબર 36 જે છે એમાં તમારે પૂછાયું છે આઈ કોમા હુ ફિલ ઇન ધ બ્લેન્ક્સ યોર ફ્રેન્ડ તો વિદ્યાર્થી મિત્રો આમાં જે તમારો ઓપ્શન આવશે બી એમ આઈ હુ એમ યોર ફ્રેન્ડ વિલ ગાર્ડ યોર ઇન્ટરેસ્ટ નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ વિદ્યાર્થી મિત્રો જે આવશે ક્વેશ્ચન નંબર 36 બાર્બેરિયસ આનું જે પૂછાયું છે એમાં આવશે તમારો ઓપ્શન બી સેવેજ શું આવશે સેવેજ ઓપ્શન બી નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ સોલ્યુશન તરફ અને નેક્સ્ટ ક્વેશ્ચન છે 38 એક ધાતુનો ઓક્સાઇડનું અણુસૂત્ર MO છે તો તે ધાતુના ફોસ્ફરસ સંયોજનનું અણુસૂત્ર શું થશે તો વિદ્યાર્થી મિત્રો આમાં તમારું ઓપ્શન આવશે ડી M3PO42
बरोबर विद्यार्थी मित्रों, तो आनो ऑप्शन जवाब छे डी। अने नेक्स्ट क्वेश्चन ऊपर आपणे आगळ वधीए। मुख्यमंत्री विजयभाई रूपाणीए भारतनो 73मो स्वातंत्र पर्वनी उजवणी कया स्थळे करी हती? तो आनो साचो जवाब छे छोटा उदयपुर। विद्यार्थी मित्रों शुं छे? छोटा उदयपुरमां विजयभाई रूपाणी गया हता, एमने पर्वनी उजवणी करी हती। नेक्स्ट क्वेश्चन आमां आवशे विद्यार्थी मित्रों, जे क्वेश्चन नंबर छे 40। मैं तमने कीधुं छे मेथनुं क्वेश्चन अमारा प्रीवियस विडियोमां अपलोड थई गयुं छे, आनुं सोल्यूशन पण छे, तो जो तमे એને જોઈ શકો છો। અને આનો સાચો જવાબ જે છે એ સાચો જવાબ છે 0, ઓપ્શન ડી। આ જે મેથનો વિડીયો છે અમે પહેલાં જ અપલોડ કરી દીધો છે, એને જોઈને તમે તમારું સોલ્યુશન પણ લઈ શકો છો। આપણે નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર વધીએ। લોહીની નળીઓ માં કયા રસાયણને કારણે લોહી ગઠાતું અટકે છે? તો વિદ્યાર્થી મિત્રો, આનો ઓપ્શન છે ઓપ્શન એ। ऑप्शन ए आनो साचो जवाब छे। जे विद्यार्थी मित्रों आनो जवाब छे। नेक्स्ट क्वेश्चन ऊपर अगर आपणे आगळ वधीए। नेक्स्ट क्वेश्चन आयो छे 42मो। तो गुजरात सरकारे ताजेतरमां गुजरात राज्य योग बोर्ड ना અધ્યક્ષનું નામ જણાવો એવું પૂછાયું છે, તો આનું જે નામ છે શિષ્યપાલ રાજપૂત। શું નામ છે વિદ્યાર્થી મિત્રો? શિષ્યપાલ રાજપૂત। એમણે 21 ઓગસ્ટ 2019ના દિવસે નિયુક્ત કરવામાં આવ્યું હતું। આપણે હવે નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ। ક્વેશ્ચન છે 43મો, કમ્પ્યુટરમાં મળતા જે આપેલા છે ફોન્ટ કયા પ્રકારના દર્શાવે છે? તો વિદ્યાર્થી મિત્રો, આનો જે સાચો જવાબ છે સાન્સ સેરિફ। શું જવાબ છે? સાન્સ સેરિફ, ઓપ્શન બી આનો સાચો જવાબ છે। નેક્સ્ટ ઉપર આપણે વધીએ, તો આમાં પૂછાયું છે એમએસ પાવર પોઈન્ટમાં કોઈ ચિત્ર ક્લિપ આર્ટ પર ક્લિક કરતા રિસાઈઝ હેઠળ તેની આજુબાજુમાં કુલ કેટલા રિસાઈઝિંગ હેન્ડલ જોવા મળે છે? તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે સી, 8 સાઇઝલિંગ હેન્ડલ જોવા મળે છે। હવે આપણે નેક્સ્ટ આગળ વધીએ। પૃથ્વીની આસપાસ ભ્રમણ કરતા ભૂ સ્થિર ઉપગ્રહ વડે પ્રાપ્ત થતી ઇન્ટરનેટની સેવાને શું કહેવામાં આવે છે? તો આનો સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો છે ઓપ્શન સી, ઇન્ટરનેટ ઓવર સેટેલાઇટ। હવે આપણે નેક્સ્ટ આગળ ક્વેશ્ચન ઉપર વધીએ, તો આમાં પૂછાયું છે એમએસ વર્ડની લીટીમાં અંતમાં વધુ અક્ષરોને તોડીને નીચેની લીટીમાં દર્શાવવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, આમાં આને કહેવામાં આવે છે ટેસ્ટ રેપિંગ। શું કહેવામાં આવે છે? ટેસ્ટ રેપિંગ। તો આનો સાચો વિકલ્પ છે ઓપ્શન સી। હવે આપણે વધીએ ક્વેશ્ચન નંબર 47। 47માં શું બતાવવામાં આવે છે? વેબ પેજની અજોડ રીતે ઓળખવામાં કોનો ઉપયોગ કરવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, આનો ઉપયોગ યુનિફોર્મ રિસોર્સ લોકેટર, ઓપ્શન ડી। કયો વિદ્યાર્થી મિત્રો? ઓપ્શન ડી આનો સાચો જવાબ છે। વિદ્યાર્થી મિત્રો, તમે તમારી જે ક્વેશ્ચન પેપર છે એનાથી તમે આને મેળવતા રહેજો, તો તમને સહેલાઈ થશે કે તમારા ઇનિશિયલ લેવલ ઉપર કેટલા ક્વેશ્ચન આવી શકે છે। બાકી ગુજરાત સરકાર આની ફાઇનલ આન્સર કી પોતાની વેબસાઇટ ઉપર રજૂ કરશે, એને પણ તમે સમયસર ચકાસતા રહેજો, બરાબર। નેક્સ્ટ આપણે આગળ વધીએ। નેક્સ્ટ ક્વેશ્ચન છે સંઘ અને રાજ્યોની લોકસભા આયોગની રચના અંગેની જોગવાઈ કરતો ભારતીય સંવિધાનનો આર્ટિકલ કયો છે? તો વિદ્યાર્થી મિત્રો, આનો આર્ટિકલ છે આર્ટિકલ 311, જે ઓપ્શન તમારું એ છે એ સાચો છે। હવે આપણે આગળ વધીએ, આગળના ક્વેશ્ચન ઉપર જોઈએ। તો ક્વેશ્ચન નંબર 49, ભારતના એટોર્ની જનરલ માટે કયું વિધાન સત્ય નથી? તો આમાં ઓપ્શન જો સાહેબ ઓપ્શન ડી, ઓપ્શન ડી, જો મતદાન સમય ટાઈ પડે તો માત્ર સંજોગમાં પોતાનો મતનો ઉપયોગ કરી શકશે નહીં, તો ઓપ્શન ડી આનો સાચો જવાબ છે। નેક્સ્ટ આગળ વધીએ, નેક્સ્ટ જો આપણે આગળ વધીએ કે ભારતમાં કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાનો કયા વર્ષથી અમલમાં મૂકવામાં આવ્યો છે? તો વિદ્યાર્થી મિત્રો, 1998માં કિસાન ક્રેડિટ કાર્ડ યોજના અમલમાં મૂકવામાં આવી હતી। હવે આપણે નેક્સ્ટ આગળ ક્વેશ્ચનમાં વધીએ। ક્વેશ્ચન નંબર 51, કુમળી વયના બાળકોની સંભાળ 6 વર્ષથી નીચેના વયની બાળકોની શિક્ષણ આપવાની જોગવાઈ ભારતના સંવિધાનમાં કયા આર્ટિકલમાં કરવાયું છે? વિદ્યાર્થી મિત્રો, હું હંમેશા કહું છું કે 6 વર્ષથી નાના બાળકોને જો એટલે દિમાગમાં આવવું જોઈએ 4, 5, 6 એટલે આર્ટિકલ નંબર 45, ઓપ્શન બી તમારો સાચો જવાબ છે। આર્ટિકલ 45 એ તમારો સાચો જવાબ છે। નેક્સ્ટ આપણે આગળ વધીએ, ભારતના બંધારણમાં મૂળભૂત હકોનો કયા નામે ઓળખવામાં આવે છે? વિદ્યાર્થી મિત્રો, મેગ્ના કાર્ટા તરીકે આને ઓળખવામાં આવે છે। કયા નામે? મેગ્ના કાર્ટા તરીકે ઓળખવામાં આવે છે। આપણે હવે નેક્સ્ટ આગળ વધીએ, આગળની ક્વેશ્ચન જોઈએ।
સુરતમાં 1850માં એલેક્ઝાન્ડર ફોર્મ પ્રેરણાથી લાઇબ્રેરીની સ્થાપના થઈ. એ લાઇબ્રેરીનું નામ છે એન્ડ્રુસ લાઇબ્રેરી. ઓપ્શન ડી આનો સાચો જવાબ છે. ઓપ્શન ડી એન્ડ્રુસ લાઇબ્રેરી આનો સાચો જવાબ છે. નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ તો મોગલ રાજવી મોહમ્મદ શાહના ત્રીજા હરણોની જાળવણી માટે કયો ઉદ્યાન ક્યાં બનાવ્યો હતો? તો આનો સાચો જવાબ છે મહેમદાવાદમાં ઉદ્યાન બનાવવામાં આવ્યો હતો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન બી મહેમદાવાદ. નેક્સ્ટ આપણે આગળ વધીએ કે મોરબીના રાજવી એમના ધર્મપત્ની મણિબાઈની મણિમંદિરની સ્થાપના કરી હતી. મોરબીના હતા આપણા વાઘજી ઠાકોર. વાઘજી ઠાકોરે આની સ્થાપના ઇમારતની બનાવ્યું હતું. તો ધ્યાન રાખજો ઓપ્શન બી આનો સાચો જવાબ છે. નેક્સ્ટ આપણે આગળ વધીએ. ક્વેશ્ચન નંબર 56 ગુજરાત વિદ્યાપીઠ મકાન બધા 1,00,000 એકત્રિત કરવા કોના દ્વારા ટેલ નાખવામાં આવી હતી? તો આ ટેલ નાખવામાં આવી હતી રવિશંકર વ્યાસ દ્વારા. રવિશંકર વ્યાસ ઓપ્શન એ આનો સાચો છે. નેક્સ્ટ આપણે વધીએ ક્વેશ્ચન નંબર 57 ઉપર આપણે વધીએ છીએ. તો સુરસિંહ ગોહિલ કલાપીના વારસદાર સાહિત્યરાજ હતા અને તેઓ રાજહંસ ઉપનામથી તેમનું લેખો કાવ્યો લખતા હતા. આ વારસનું નામ જણાવો. તો આ વારસનું નામ હતું ઓપ્શન સી દોલતસિંહજી. શું હતું? ઓપ્શન સી દોલતસિંહજી. હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર વળીએ. 58 નંબર ક્વેશ્ચન જે મેથનું છે, જે મેં કીધું પહેલાં સોલ્વ થઈ ગયું છે, આનો સાચો જવાબ છે ઓપ્શન સી 16.16/3 મીટર. જે અમારી જે પ્રિવ્યુ પહેલાં મેથની વિડીયો ગઈ છે એમાં તમે આખું સોલ્યુશન આનું જોઈ શકો છો. બરાબર વિદ્યાર્થી મિત્રો અને મારા દોસ્તો, આપણે આગળ વળીએ. સેમ એ પણ છે 59 નંબરનું ક્વેશ્ચન છે જે સાયન્સથી રિલેટેડ છે. એમાં જે તમારો ઓપ્શન આવશે એના ઉપર હમણાં ચર્ચા વિચારણા ચાલી રહી છે અને એને આપણે કરીશું. હવે નેક્સ્ટ ક્વેશ્ચન આમાં જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન આપણું આવ્યું વિજયભાઈ રૂપાણી વન મહોત્સવ 2019. તો તમને સાહેબ જણાવી જોઉં, આ બે પ્રશ્ન આમાં પૂછાયા છે. આનું નામ છે જડેશ્વર વન અને આ 17મો કયો છે? 17મો વન મહોત્સવ હતો. તો આમાં બે માર્કના પૂછાયા છે ક્વેશ્ચન. એક જ ક્વેશ્ચન પેપરમાં બે આવા ક્વેશ્ચન છે. 17મો વન મહોત્સવ અને જડેશ્વર વન જે વસ્ત્રાલમાં આવેલું છે, અમદાવાદના વસ્ત્રાલમાં આવેલું છે. બરાબર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ વધીએ 61 નંબરનું ક્વેશ્ચન છે. પરિમાણવીય ત્રિજ્યા માટે સુસંગત નથી. તો વિદ્યાર્થી મિત્રો, આનો જે જવાબ છે સી તત્વમાં મુખ્ય ક્વોન્ટમ આંક વધે તેમ વધે છે. આનો ક્વેશ્ચન છે સી. હવે નેક્સ્ટ આપણે ક્વેશ્ચન જોઈએ 22મો ક્વેશ્ચન, જે મેં તમને કહ્યું કે રીઝનિંગ અને મેથનું છે. એના વિડીયોઝ તમારા આવી જશે અને આવી રહ્યા છે. પહેલાં આવી ગયા છે. આનો ક્વેશ્ચન છે 57 ઓપ્શન સી આનો સાચો જવાબ છે. નેક્સ્ટ આપણે જોઈએ જે ગુજરાતી વ્યાકરણથી પૂછાયું છે અને આનો સાચો જવાબ છે તો કે તો પણ. એટલે સ્ત્રીનો કોઈ ચોટલો પકડે તો તે પિતામાં હોય તો પરમેશ્વર પોતો હોય પણ તેની સાથે યુદ્ધ કરવું. હવે આપણે નેક્સ્ટ જોઈએ. ખોટી જોડણી આમાં પૂછાઈ છે. ખોટી જોડણી આમાં પૂછી છે નેમિક્તિક. ઓપ્શન ડી છે આનો જવાબ. નેક્સ્ટ આપણે જોઈએ શબ્દકોશ પ્રમાણે સાચો ક્રમ વિકલ્પ. તો આમાં આવશે એ વૈચારિક, વૈતનિક, વૈદિક અને વૈષ્ણવ. તો ઓપ્શન એ આમાં સાચો જવાબ છે. નેક્સ્ટ આપણે આગળ ક્વેશ્ચનમાં જોઈએ. નીચે દર્શાવેલા જોડકાને યોગ્ય રીતે જોડો. તો આમાં આપણે વિદ્યાર્થી મિત્રો D1 એટલે સંવૈયા છંદ આપણે આમાં જોઈએ. તો આનું ઓપ્શન જે તમારો સાચો આવશે ડી. ઓપ્શન ડી આનો સાચો જવાબ છે. ઓપ્શન ડી આનો સાચો જવાબ છે. નેક્સ્ટ આપણે આવતા નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. આમાં તમને પૂછાય છે આધ્યાત્મિક શબ્દને તમને તોડવાનું છે. તો આનો ઓપ્શન એ કયો? ઓપ્શન એ આનો સાચો જવાબ છે. ઓપ્શન એ આનો સાચો જવાબ છે. નેક્સ્ટ આપણે વિડીયો ઉપર જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જે તમારા માટે આવ્યો છે. રાજ્યના ફાળે આવતા લોકસભાની બેઠકો દરેક રાજ્યના પ્રાદેશિક મતદાર મંડળોમાં વિભાજનની ફેર ગોઠવણી ક્યારે કરવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ વસ્તી ગણતરી પૂરી થાય બાદ જ આને કરવામાં આવે છે. તો ઓપ્શન સી આનો સાચો જવાબ છે. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આપણે જોઈએ. તો નેક્સ્ટ ક્વેશ્ચન છે
કે કાયદાથી મળેલા અધિકાર સિવાય કોઈ કર નાખશે નહીં કે વસૂલ કરી શકાશે નહીં. ભારતીય સંવિધાનમાં આ પ્રકારની જોગવાઈ કરવામાં આવે છે. આ આર્ટિકલ કયો છે? તો વિદ્યાર્થી મિત્રો, આ આર્ટિકલ છે આર્ટિકલ 265, આર્ટિકલ 265. એટલે આનો ઓપ્શન સી તમારો સાચો છે, જો તમે કરેલું હોય. બીજો આગળ વધીએ જો આનો ક્વેશ્ચન, જે નેક્સ્ટ ક્વેશ્ચન આવે છે, આ વિધેયક રાજ્યસભામાં કરી શકાતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, નાણાં વિધેયક હોય એ પહેલાં લોકસભામાં રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરી થઈ જાય અને લોકસભામાં પ્રસ્તુત કરાય છે. લોકસભામાં પાસ થાય તો રાજ્યસભામાં મોકલવામાં આવે છે, અને રાજ્યસભા જો ના પાસ કરે તો પણ એ પાસ ઓટોમેટિક ગણાય. તો નાણાં વિધેયકમાં રાજ્યસભામાં કરી શકાતું નથી, એ લોકસભામાં જ થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જે તમારું આવે છે કે મહાવિયોગની કાર્યવાહી આર્ટિકલ 61, એટલે તમારો ઓપ્શન એ તમારો સાચો છે. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આપણે આવીએ કે ડાકોર ખાતે જગ પ્રસિદ્ધ રણછોડરાયનું મંદિર કોણે બનાવ્યું હતું? તો તાંબેકર પરિવારે આ મંદિર બનાવ્યું હતું. ઓપ્શન સી આનો સાચો જવાબ છે. નેક્સ્ટ આપણે એ 74 નંબર ક્વેશ્ચન જે ગ્રુપ સી નો છે, આમાં પૂછવામાં આવ્યું છે સર્કિટ હાઉસમાં ગાંધીજી ઉપર રાજદ્રોહનો આરોપસર મુકદમા ચલાવવામાં આવ્યો હતો. આ મુકદમે કયા જજ સમક્ષ ચલાવવામાં આવ્યો હતો? તો મી સી એન બૂમફિલ્ડ ની સામે આને ચલાવવામાં આવ્યો હતો. તો ઓપ્શન એ આનો સાચો જવાબ છે. નેક્સ્ટ જોઈએ, જામનગરની આસપાસ જે ક્વેશ્ચન પૂછાયો છે, ખલાસીઓના સાહસોને તેમણે વહીવટી કલા તથા વ્યાપારિક તદ્ગતા દર્શાવતા સુપ્રતિષ્ઠ ગ્રંથ દરિયાલાલનું લેખકનું નામ લખો. તો આમનું નામ છે ગુણવંત આચાર્ય. શું નામ છે વિદ્યાર્થી મિત્રો? ગુણવંત આચાર્ય. જે ઓપ્શન ડી છે એ સાચો છે. નેક્સ્ટ આપણે આગળ વધીએ. આગળ વધતાની સાથે જ હિંમતનગર રાખ્યું હતું. શું રાખ્યું હતું? સાથે જોડી હિંમતનગર રાખ્યું હતું. તો આનો સાચો જવાબ છે રાજા પ્રતાપસિંહજી. શું છે? ઓપ્શન ડી રાજા પ્રતાપસિંહજી આના હતા. નેક્સ્ટ આપણે જોઈએ, નેક્સ્ટ ક્વેશ્ચન જે પૂછાયું છે, પ્રસિદ્ધ સોમનાથ મંદિરનો ધ્વંસ કરવામાં આવેલ મોગલ સેનાનો પ્રતિકાર કયા રાજવી અગ્નિએ મંદિરનું રક્ષણ કરતાં કરતાં વીરમૃત મોર્યું હતું? તો આ હતા હમીરજી ગોહેલ. કોણ હતા વિદ્યાર્થી મિત્રો? હમીરજી ગોહેલ. ઓપ્શન બી આનો સાચો જવાબ છે. નેક્સ્ટ જોઈએ, G2 અને G11 શંકર કયા જાતની તેલબિયા છે? તો વિદ્યાર્થી મિત્રો, આ મગફળી. શું છે? મગફળીની છે. નેક્સ્ટ આપણે ક્વેશ્ચન જોઈએ. હાલ હમણાં પહેલાં પણ આ ક્વેશ્ચન પૂછાય, મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ તાજેતરમાં કેટલા વન મહોત્સવનો પ્રારંભ કર્યો? તો વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રશ્ન છે 17મો વન મહોત્સવ, મેં તમને હમણાં આનાથી પહેલાં પૂછાયું છે. 17મો વન મહોત્સવ જડેશ્વર વન વસ્ત્રાલ ખાતે યોજાયો હતો. ઓકે, નેક્સ્ટ આપણે આનું ક્વેશ્ચન જોઈએ. મેથનો ક્વેશ્ચન છે, આ પહેલાં અમારા સરે રોહિત સાહેબ કરાવી ચૂક્યા છે. આની જે સ્પીડ, જે આનો આન્સર આવશે એ આવશે 16 સેકન્ડ. કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? 16 સેકન્ડ. તો એનો તમે સોલ્યુશન જોઈ શકો છો અને જોજો, તમને સમજ આવશે કેવી રીતે આવશે. હવે બીજો પ્રશ્ન પૂછાયું છે, એક વર્ષ ઇઝિકલ ટુ 165.25 દિવસ મુજબ આશરે શું થશે? તો ઓપ્શન ડી આનો સાચો જવાબ છે. ઓપ્શન ડી આનો સાચો જવાબ છે. નેક્સ્ટમાં આપણે જોઈએ, નેક્સ્ટ સ્લાઇડમાં આવશે ક્વેશ્ચન નંબર 82. કઈ યુનિવર્સિટીની સ્થાપના દેશના સૌપ્રથમ? તો આ છે રેલ યુનિવર્સિટી. વિદ્યાર્થીઓ મિત્રો, રેલ યુનિવર્સિટી વડોદરામાં બનવાની છે, અને એ હમણાં તમારા એક્ઝામમાં પણ પૂછાઈ ચૂક્યું છે અને હાલમાં જ આનું અનાવરણ કરવામાં આવ્યું હતું. નેક્સ્ટ જે પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, શબ્દનો સમાસ ઓળખાવો. પાણી કળો એટલે ઓપ્શન એ ઉપપદ સમાસ. કયો વિદ્યાર્થી મિત્રો? ઉપપદ સમાસ. નેક્સ્ટ ક્વેશ્ચન છે 85 નંબર ક્વેશ્ચન છે, એમાં આપેલું છે, તમારા 4 કમેન્ટ આપ્યા છે, ગજરાજ નસાથી ચકચૂર બન્યો. તો આનો જે સાચો જવાબ છે ઓપ્શન બી, મહાવતે ગજરાજને નસાથી ચકચૂર બનાવ્યો હતો. ઓપ્શન બી. નેક્સ્ટ જોઈએ આપણે સ્લાઇડમાં. નેક્સ્ટ જે સ્લાઇડ છે, નીચેના આપેલા શબ્દનો સાચો વિરોધી શબ્દ વિકલ્પમાંથી શોધો. વિધિ એટલે આનો થશે ઓપ્શન બી, નિષેધ. નેક્સ્ટ સ્લાઇડમાં જોઈએ આપણે. નેક્સ્ટ સ્લાઇડમાં જે ક્વેશ્ચન પૂછાયો છે, ક્વેશ્ચન નંબર 87,
હીના સેવા કરે છે. તો આનો સાચો જવાબ છે હીનાથી સેવા કરાઈ, ઓપ્શન બી. ઓપ્શન બી હીનાથી સેવા કરાઈ આનો સાચો જવાબ છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર 88. ભારતના સંવિધાનના આર્ટિકલ 7 મુજબ કઈ તારીખ પછી ભારતમાં રાજક્ષેત્રમાં અત્યારે પાકિસ્તાનમાં સમાવેશ રાજક્ષેત્રમાં હસ્તાંતર કરી ગયેલી વ્યક્તિ ભારતની નાગરિક ગણાશે નહીં, એ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. તો વિદ્યાર્થી મિત્રો, આ ઉલ્લેખ 1 માર્ચ 1947, ઓપ્શન બી સાચો આનો જવાબ છે. નેક્સ્ટ જોઈએ, ભારતના બંધારણને કયા દિવસે મંજૂર કરવામાં આવ્યો હતો? તો વિદ્યાર્થી મિત્રો, મંજૂર 26 નવેમ્બર 1949 કરવામાં આવ્યો હતો. ઓપ્શન સી આનો સાચો જવાબ છે. નેક્સ્ટ જોઈએ આપણે યુપીએસસી પોતાનો વાર્ષિક અહેવાલ, યુપીએસસી પોતાનો વાર્ષિક અહેવાલ હંમેશા રાષ્ટ્રપતિને સોંપે છે, રાષ્ટ્રપતિને સોંપે છે. ઓપ્શન સી આનો સાચો જવાબ છે. નેક્સ્ટ આપણે જોઈએ આનો કેન્દ્ર સરકારમાં પબ્લિક એકાઉન્ટ કમિટી, પીએસી કમિટી ચેરમેનની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, આ જે નિયુક્તિ છે એ લોકસભાના સ્પીકર દ્વારા કરવામાં આવે છે. કોના દ્વારા? લોકસભાના સ્પીકર દ્વારા કરવામાં આવે છે અને આના અધ્યક્ષ વિરોધ પક્ષના નેતા હોય છે. કોણ છે? વિરોધ પક્ષના નેતા. નેક્સ્ટ સ્લાઇડમાં જોઈએ વિદ્યાર્થી મિત્રો, રાજ્યસભાની ચૂંટણી લડવા માટે ઉમેદવાર જે રાજ્યનો મતદાર હોય તે જ રાજ્યમાંથી ઉમેદવારી કરી શકશે. આ જોગવાઈ કેન્દ્ર સરકાર દ્વારા કયા વર્ષમાં નાબૂદ કરવામાં આવી? તો વિદ્યાર્થી મિત્રો, આને નાબૂદ 2003માં કરવામાં આવી હતી. સાચો જવાબ આનો છે 2003, ઓપ્શન એ. ઓપ્શન એ આનો સાચો જવાબ છે. નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો, જે આવ્યો છે ઇંગ્લિશનો ગ્રામરનો પ્રશ્ન છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોજો આમાં તમને કોઈ પણ આર્ટિકલની રિક્વાયરમેન્ટ નથી, નો આર્ટિકલ. ઓપ્શન ડી તમારો સાચો જવાબ છે. નેક્સ્ટમાં જોઈએ વિદ્યાર્થી મિત્રો, આમાં પૂછાયું છે પછી ફિલ ઇન ધ બ્લેન્ક્સ ઇન બ્લેક એન્ડ વ્હાઇટ કાઉ ફિલ ઇન ધ બ્લેક ગ્લેઝિંગ ઇન ધ ફિલ્ડ નાવ. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઇઝ. ઓપ્શન એ આનો સાચો જવાબ છે. 94 ક્વેશ્ચન પછી ગયા છે. 95મો ક્વેશ્ચન તમારો છે નેક્સ્ટ ઇંગ્લિશનો છે, ઇંગ્લિશ ગ્રામરનો છે. ફિલ ઇન ધ બ્લેન્ક છે હી સોલ્ડ લિટિલ. ઓપ્શન સી, ઓપ્શન સી આનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો. લિટિલ મર્સી ટુ ધ વાનિશ. નેક્સ્ટ આપણે જોઈએ, નેક્સ્ટ સ્લાઇડમાં જે પૂછ્યું ફિલ ઇન ધ બ્લેન્ક છે, ધ જ્યુરી વોઝ ડિવાઇડેડ ઇન ધેર ઓપિનિયન ઇન ધ લાસ્ટ મીટિંગ. બરોબર વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન સી આનો સાચો જવાબ છે. 97મો ક્વેશ્ચન પણ ફિલ ઇન ધ બ્લેન્ક છે, હી હેઝ ફ્યુ ગ્રે હેર. હેર આવશે વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન એ આનો સાચો જવાબ છે, ઇન હિઝ બ્રેડ. નેક્સ્ટ આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, લંબ ચોરસમાં 20% વધારો. મેં તમને કીધું કે મેથનો ક્વેશ્ચન આગળ પણ આપણે બ્રીફ કર્યો છે. આનો જવાબ છે 25%. શું જવાબ છે વિદ્યાર્થી મિત્રો? 25%. ઓપ્શન સી આનો સાચો જવાબ છે. નેક્સ્ટ સ્લાઇડમાં જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો આમાં ઇલેક્ટ્રોનનો દળ પૂછવામાં આવ્યો છે અને એ ઓપ્શન બી આનો સાચો જવાબ છે. કયો ઓપ્શન છે? ઓપ્શન બી આનો સાચો જવાબ છે.